નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કશ્યપ રાજ્યગુરુ. આજે આપણે ધોરણ 12 સાયન્સમાં પ્રકરણ 2 સ્થિત વિદ્યુત ભૌતિક વિજ્ઞાનનું પ્રકરણ 2 સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ, બરોબર, આ ચેપ્ટરનો અભ્યાસ કરવાના છીએ. તમે પ્રકરણ 1 માં બે બિંદુવત વિદ્યુત ભારો વચ્ચે લાગતા વિદ્યુત બળ માટે કુલમ્બનો નિયમ ભણ્યા. ત્યારબાદ તમે વિદ્યુત ક્ષેત્રનો ખ્યાલ ભણ્યા છો પ્રકરણ 1 માં. ત્યારબાદ તમે વિદ્યુત ભારના તંત્ર વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર ભણ્યા, સતત વિતરણ વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર ભણ્યા. પછી સમમિતિ ધરાવતા વિદ્યુત ભારના વિતરણ માટે તમે વિદ્યુત ક્ષેત્ર શોધવા માટે ગૌસનો નિયમ ભણ્યા, બરોબર. આ ચેપ્ટરમાં આપણે વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ ભણવાના છીએ. તો વિદ્યુત સ્થિતિમાન ભણતા પહેલા આપણે વિદ્યુત સ્થિતિ ઊર્જા સમજવી ઘણી જરૂરી છે. તમે સ્થિતિ ઊર્જાનો ખ્યાલ ધોરણ 11 સાયન્સમાં પ્રકરણ 6 માં મેળવ્યો હશે. સંરક્ષી બળો વિશે ભણ્યા છો તમે. સંરક્ષી બળો એટલે શું? તો કે જે બળો વિદ્યુત કરવું કાર્ય એ તંત્રમાં સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહ પામે એવા બળોને આપણે કેવા કહીએ છીએ? સંરક્ષી બળો કહીએ છીએ. ગુરુત્વાકર્ષણ બળ, સ્પ્રિંગમાં ઉદ્ભવતું પુનઃસ્થાપક બળ તથા પ્રકરણ 1 માં તમે જે ભણ્યા એ વિદ્યુત બળ, આ તમામ કેવા બળો છે? સંરક્ષી બળો છે. સંરક્ષી બળ વિરુદ્ધ કરવું પડતું કાર્ય એ તંત્રમાં સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. સૌપ્રથમ સંરક્ષી બળની વાત કરીએ આપણે તો એ થશે સ્પ્રિંગ બળ. સ્પ્રિંગ બળની વાત કરી લઈએ થોડી. તો તમે જાણો છો કે માની લો આપણે કોઈ એક સ્પ્રિંગ છે, આવી રીતે એનો એક છેડો આપણે દ્રઢ આધાર સાથે જડિત કરી દેશું, જ્યારે બીજા છેડાને આપણે એમ દળના બ્લોક સાથે જોડી દઈએ, બરોબર. આકર્ષણ રહિત સપાટી છે, બ્લોક એ સપાટી પર હલી ચલી શકે એવી વ્યવસ્થા છે, બરોબર. આ સ્પ્રિંગની મૂળ લંબાઈ છે. જ્યારે સ્પ્રિંગને એની મૂળ લંબાઈથી ખેંચવામાં આવે, ત્યારે સ્પ્રિંગની એની મૂળ લંબાઈથી શું કરશું? આપણે x બરાબર x જેટલું ખેંચશું. માની લો મૂળ લંબાઈ છે આપણે, ત્યારે સ્પ્રિંગનું સ્થાનાંતર કેટલું કહેશું? 0 કહેશું. તો x બરાબર 0. ત્યાંથી આપણે જ્યારે સ્પ્રિંગને x બરાબર x જેટલી ખેંચીએ તો તમે જાણો છો કે સ્પ્રિંગમાં એક પુનઃસ્થાપક બળ ઉત્પન્ન થાય છે, જેને મૂળ મધ્યમાન સ્થાન તરફ લાગતું હોય છે. તો આપણે એને સ્પ્રિંગ બળને Fs વડે દર્શાવીએ તો એ કેવું હોય છે? સ્થાનાંતરના સમપ્રમાણમાં સ્થાનાંતરની વિરુદ્ધ દિશામાં હોય છે, બરોબર. તો આ સ્પ્રિંગ બળ સાથે સંકળાયેલ સ્થિતિ ઊર્જા તમે u બરાબર 1/kx² મેળવી છે 11મા ધોરણમાં, બરોબર. જ્યારે આપણે ખેંચીએ છીએ ત્યારે બાહ્ય સ્પ્રિંગ બળ વિરુદ્ધ આપણે બાહ્ય બળ વડે કાર્ય કરવું પડે છે, બરોબર. તો આ બાહ્ય બળ વડે સ્પ્રિંગ બળ વિરુદ્ધ કરવું પડતું કાર્ય એ તંત્રમાં સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. જ્યારે આપણે આ બ્લોકને છોડશું, બરોબર, ત્યારે બ્લોક કેવું કંઈક ઝડપ ધારણ કરશે, કે ગતિ ઊર્જા ધારણ કરશે, બરોબર. એ ગતિ ઊર્જા શેના ભોગે? આ સ્થિતિ ઊર્જાના ભોગે મળે છે. સ્થિતિ ઊર્જા ઘટતી જશે, નજીક આવશે x શું થશે? ઘટતું જશે. તો સ્થિતિ ઊર્જા ઘટતી જશે અને ગતિ ઊર્જા શું થતી જશે? વધતી જશે. ગતિ ઊર્જા આપણને આ તંત્રની સ્થિતિ ઊર્જાના ભોગે મળે છે, બ્લોકની ગતિ ઊર્જા, બરોબર. તો આવા બળો કે જે બળો વિરુદ્ધ કરવું પડતું કાર્ય તંત્રમાં સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહ પામે એને શું કહીશું? આપણે સંરક્ષી બળો કહીએ છીએ, બરાબર. સંરક્ષી બળમાં બીજા બળની વાત કરીએ તો એ છે ગુરુત્વાકર્ષી બળ. ગુરુત્વાકર્ષી બળ પણ કેવું બળ છે? સંરક્ષી બળ છે, બરાબર. તો માની લો પૃથ્વીની સપાટી પર કોઈ m દળનો બ્લોક પડેલો છે, અને આપણે પૃથ્વીની સપાટીથી h ઊંચાઈએ લઈ જવો છે. h બરાબર h ઊંચાઈ. માનો કે આ h એ પૃથ્વીની ત્રિજ્યા કરતાં ઘણું નાનું છે. આ લેવાનું કારણ એ કે જ્યારે હું આ બ્લોકને અહીંયાથી h ઊંચાઈએ લઈ જાઉં ત્યાં સુધી હું બ્લોક પર લાગતું બળ, પૃથ્વી વડે બ્લોક પર લાગતું ગુરુત્વાકર્ષી બળ એ mg જેટલું અચળ લઈ શકું, બરાબર. તો સ્વાભાવિક હું જ્યારે આ બ્લોકને ઉપર લઈ જઈશ તો મારે બાહ્ય બળ વડે આ સંરક્ષી બળ એટલે કે ગુરુત્વાકર્ષી બળ વિરુદ્ધ કાર્ય કરવું પડશે, જે આ તંત્રમાં સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહ પામતું હશે. બ્લોક પર સમગ્ર ગતિ દરમિયાન mg જેટલું બળ નીચે લાગતું હશે, બરાબર. તો મારે બ્લોકને ઉપર લઈ જવા મારે બાહ્ય બળ લગાડવું પડશે. આપણે બ્લોકને કઈ નાની પણ અચળ ઝડપથી લઈ જવો છે. અચળ ઝડપથી એટલે એનો પ્રવેગ કેવો હોવો જોઈએ?
શૂન્ય હોવો જોઈએ. પ્રવેગ શૂન્ય હોવા માટે પદાર્થ પરનું પરિણામી બળ કેવું હોવું જોઈએ? શૂન્ય હોવું જોઈએ, જેથી આ બાહ્ય બળ અને આ જે ગુરુત્વાકર્ષી બળ છે બંને સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવા જોઈએ. સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં, બરોબર? બંનેના મૂલ્ય કેવા છે? સમાન હશે. આ નિશાની શું દર્શાવે છે? બંને પરસ્પર વિરુદ્ધ દિશામાં હશે એવું દર્શાવે છે. ચાલો આપણે આ બ્લોકને અહીંયાથી પૃથ્વીની સપાટી h બરાબર h ઊંચાઈએ, પૃથ્વીની સપાટીથી h બરાબર h ઊંચાઈએ લઈ જવા બાહ્ય બળ વડે આ સંરક્ષી બળ ગુરુત્વાકર્ષી બળ વિરુદ્ધ કરવું પડતું કાર્ય નહીં. કેમ કરશું? બાહ્ય બળ વડે કરવું પડતું કાર્ય. બળ અચળ છે, બરોબર? તો અચળ બળ માટે કઈ રીતે કરશું આપણે? F external dot d અને બે સદિશોના અદિશ ગુણાકારની વ્યાખ્યા પરથી આને આપણે લખશું F external d cos theta, બરોબર? તો બાહ્ય બળનું માન કેટલું હશે? પ્રવેગ રહિત લઈ જાવો છે તો ગુરુત્વાકર્ષી બળના માન છે કેવું હોવું જોઈએ? mg. સ્થાનાંતર કેટલું? થીટા. થીટા શું છે? થીટા છે બે બાહ્ય બળ અને સ્થાનાંતર સદિશ વચ્ચેનો ખૂણો છે, બરોબર? mg સ્થાનાંતર કેટલું કરવાનું છે? બ્લોકનું સ્થાનાંતર આપણે h જેટલું કરવાનું છે. બાહ્ય બળ કઈ દિશામાં છે? ઉર્ધ્વ દિશામાં, શિરોલંબ ઉર્ધ્વ દિશામાં. સ્થાનાંતર કેમ કરવું છે આપણે? શિરોલંબ ઉર્ધ્વ દિશામાં. બંને એકબીજાને કેવા છે? સમાંતર છે. બંને વચ્ચેનો ખૂણો કેવો થશે? શૂન્ય થશે. તો cos 0 ડિગ્રી, cos 0 ડિગ્રી કેટલું થાય? 1 થાય છે. તો આ આપણને બાહ્ય બળ વડે ગુરુત્વાકર્ષી બળ વિરુદ્ધ કરવું પડતું કાર્ય કેટલું મળે છે? mgh મળે છે. અને આપણે જાણીએ છીએ કે આ કાર્ય એ બે બિંદુ વચ્ચે તંત્રની સ્થિતિ ઊર્જાના તફાવત જેવું હશે. u બરાબર h હોય ત્યારે તંત્રની સ્થિતિ ઊર્જા અને u બરાબર h બરાબર 0 હોય ત્યારે તંત્રની સ્થિતિ ઊર્જાના તફાવત જેટલું મળે છે, બરોબર? સ્થિતિ ઊર્જાના નિરપેક્ષ મૂલ્યનું કોઈ મહત્વ છે નહીં. શેનું મહત્વ છે? સ્થિતિ ઊર્જાના તફાવતનું. આપણે ગમે તે સ્થિતિ ઊર્જા શૂન્ય લઈ શકીએ. તો અહીંયા જો હું સ્થિતિ ઊર્જા h બરાબર 0 આગળ સ્થિતિ ઊર્જા કેવી લઉં? શૂન્ય લઉં તો u0 શું લખી શકાય? u at 0 0 લખી શકાય. તો uh શું થશે? mgh થશે. h ઊંચાઈએ તંત્રની સ્થિતિ ઊર્જા કેટલી મળે છે? mgh મળે છે. તો જ્યારે હું આને આ છોડીશ એટલે તમે જાણો છો કે પૃથ્વી એની નીચે તરફ ખેંચશે, એની ઝડપમાં શું થશે? વધારો. ઝડપમાં વધારો થશે એટલે ગતિ ઊર્જામાં શું થશે? વધારો થશે. ગતિ ઊર્જા સ્થિતિ ઊર્જાના ભોગે મળે છે. h ઘટતા સ્થિતિ ઊર્જા શું થતી જશે? ઘટતી જશે. અને ગતિ ઊર્જા શું થતી જશે? વધતી જશે. હવે કોને પ્રાપ્ત થવાની છે આ સ્થિતિ ઊર્જા? જ્યારે હું છોડીશ ત્યારે કોને પ્રાપ્ત થવાની છે? આ બ્લોકને ગતિ ઊર્જા સ્વરૂપે પ્રાપ્ત થવાની છે. તેથી જે આ તંત્રની સ્થિતિ ઊર્જા છે, હકીકતે આ સ્થિતિ ઊર્જા કોની છે? પૃથ્વી અને બ્લોકથી બનતા તંત્રની. પરંતુ અંતે કોને પ્રાપ્ત થવાની છે? બ્લોકને ગતિ ઊર્જા સ્વરૂપે પ્રાપ્ત થવાની છે. તેથી ઘણી વખત એને આ બ્લોકની જ સ્થિતિ ઊર્જા કહેવાય છે. આ બ્લોકની ગુરુત્વાકર્ષી સ્થિતિ ઊર્જા કેટલી કહીએ છીએ આપણે? UH જે બ્લોકની ગુરુત્વાકર્ષી સ્થિતિ ઊર્જા mgh કહીએ છીએ. તો આ સ્પ્રિંગ બળ અને ગુરુત્વાકર્ષી બળની જેમ વિદ્યુત બળ પણ કેવું છે? સંરક્ષી બળ છે. આ વિદ્યુત બળ વિરુદ્ધ કરવું પડતું, બાહ્ય બળ વડે વિદ્યુત બળ વિરુદ્ધ કરવું પડતું કાર્યમાં તંત્રમાં સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. તો જેમ આપણે સ્પ્રિંગ સાથે સંકળાયેલ સ્થિતિ ઊર્જા, સ્પ્રિંગ બળ સાથે સંકળાયેલ સ્થિતિ ઊર્જા u બરાબર બનાવ kx² લીધી, બરોબર? ગુરુત્વાકર્ષી સ્થિતિ ઊર્જા આપણે mgh લીધી, બરોબર? પૃથ્વીની સપાટીની નજીક m સ્મોલ m દળના પદાર્થની ગુરુત્વાકર્ષી સ્થિતિ ઊર્જા કેટલી લીધી? mgh. તો હવે આપણે વિદ્યુત બળ સાથે સંકળાયેલી વિદ્યુત સ્થિતિ ઊર્જા સમજીએ, બરોબર? તો સૌપ્રથમ સમજવા માટે આપણે સૌથી સરળ તંત્ર બે વિદ્યુત ભારોથી બનતું તંત્ર વિચારીએ, બરોબર? જેમાંના એક વિદ્યુત ભારને આપણે ક્યાં લઈશું? આપણી યામાક્ષ પદ્ધતિના ઉદ્ગમ બિંદુ પર. જ્યારે બીજા એક સ્મોલ q વિદ્યુત ભારને આપણે r બિંદુથી p બિંદુએ લાવવો છે, બરોબર? સરળતા ખાતર ધારો બંને વિદ્યુત ભારો કેવા છે? ધન છે, બરોબર? તમારે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે જ્યારે આપણે સ્મોલ q વિદ્યુત ભારને r થી p બિંદુએ લાવીએ, બરોબર? ત્યારે આપણું જે મુખ્ય સ્ત્રોત વિદ્યુત ભાર છે એમાં દખલ પહોંચવી જોઈએ નહીં. જેથી આપણે શું કરી શકીએ? સ્મોલ q નું મૂલ્ય ખૂબ નાનું લઈ શકીએ, બરોબર? અથવા આપણે આ જે કેપિટલ q વિદ્યુત ભાર છે એને કોઈ બળ વડે જકડી રાખીએ. જ્યારે સ્મોલ q ને આવી રીતે આમ નજીક લાવશું તો આ બંને વચ્ચેના અપાકર્ષણને લીધે આપણા જે મુખ્ય વિદ્યુત ભારનું તંત્ર છે એને કોઈ દખલ પહોંચવી જોઈએ નહીં. આને પરીક્ષણ વિદ્યુત ભાર કહે છે, બરોબર? તો સ્વાભાવિક જ્યારે હું આને આવી રીતે r થી p બિંદુએ લાવીશ તો સ્વાભાવિક બંને ધન હોવાથી આ કેપિટલ q વિદ્યુત ભાર સ્મોલ q વિદ્યુત ભારને શું કરતો હશે? અપાકર્ષતો હશે. r બિંદુએ વાત કરીએ તો r બિંદુએ
સ્મોલ q વિદ્યુત ભાર પર લાગતું બળ જો Fe ઇલેક્ટ્રિક ફોર્સ વડે દર્શાવું તે કેટલું હશે q e આ બિંદુએ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા અને વિદ્યુત ભારમાં ગુણાકાર જેટલું હશે F બરાબર q e જેટલું હશે જ્યાં er શું છે er સદિશ એ કેપિટલ Q વિદ્યુત ભાર વડે આ r બિંદુએ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા છે તમે જાણો છો કે કેપિટલ Q વિદ્યુત ભાર વડે જો આ અંતર સ્મોલ r અહીંયાથી આ તો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા બદલી હશે આવી રીતે લખી શકીએ વિદ્યુત ક્ષેત્ર સદિશ બરોબર જે તમે જોઈ શકો કે અંતરનું વિધેય છે અંતર બદલતા વિદ્યુત ક્ષેત્ર શું થતું હશે બદલતું હશે કેપિટલ Q વડે આ અંતરે વિદ્યુત ક્ષેત્ર કે અંતરનું વિધેય છે તો સ્વાભાવિક રીતે બળ પણ અચળ બળ હશે નહીં એ પણ અંતરનું વિધેય છે બદલતું હશે બરોબર હવે મારે આ સ્મોલ q વિદ્યુત ભારને અહીંયા કેપિટલ R બિંદુથી ક્યાં લાવવો છે કેપિટલ B બિંદુ કેવી રીતે લાવવો છે પ્રવેગ નાની પણ અચળ ઝડપથી લાવવો છે પ્રવેગ રહિત લાવવો છે પ્રવેગ રહિત લાવવા માટે મારે આ કેપિટલ R પરનું પરિણામી બળ કેવું કરવું પડશે શૂન્ય કરવું સ્મોલ q વિદ્યુત ભાર પરનું પરિણામી બળ કેવું કરવું પડશે શૂન્ય કરવું પડશે તો શૂન્ય કરવા માટે બાહ્ય બળ હું કેવું લગાડીશ વિદ્યુત બળના માન જેટલું પણ વિદ્યુત બળની વિરુદ્ધ દિશામાં લગાડતો હોય તો બાહ્ય બળ કેવું હશે આપણે આ ગતિ દરમિયાન આપણે જે બાહ્ય બળ લગાડીએ છીએ હંમેશા વિદ્યુત બળ જેટલું અને વિદ્યુત બળની વિરુદ્ધ દિશામાં હશે આવી રીતે હશે બરાબર સ્વાભાવિક આવા બળની અસર હેઠળ આપણે સ્મોલ q વિદ્યુત ભારને કેપિટલ R થી કેપિટલ P બિંદુએ લાવવાનો છે બરાબર ચાલો આપણે સ્મોલ q વિદ્યુત ભારને કેપિટલ R થી કેપિટલ P એ લાવવા કરવું પડતું કાર્ય ગણીએ તો કેપિટલ R થી કેપિટલ P એ લાવવા તો તમે જોઈ શકો કે બાહ્ય બળ આપણું એ વિદ્યુત બળ જેટલું અને વિદ્યુત બળની વિરુદ્ધ દિશામાં હશે અને મેં તમને જણાવ્યું વિદ્યુત બળ કેવું હશે અંતરનું વિધેય હશે ચલ બળ હશે તો ચલ બળ વડે થતું કાર્ય ગણવા માટે આપણે શું કરીએ તો કે આ જે સમગ્ર પદ છે R થી P એને નાના નાના સૂક્ષ્મ સ્થાનાંતર ખંડોમાં વિભાજિત કલ્પીએ ધારો કે નાનો કોઈ dr સ્થાનાંતર ખંડ છે તો આ dr જેટલું સ્થાનાંતર આ dr એટલો સૂક્ષ્મ છે કે આ dr પરથી હું વિદ્યુત બળ અચળ લઈ શકીશ બરોબર આ dr જેટલું સૂક્ષ્મ સ્થાનાંતર પરથી વિદ્યુત બળ કેવું હશે અચળ હશે જેથી મારું બાહ્ય બળ પણ એ નાના સ્થાનાંતર ખંડમાં કેવું હશે અચળ હશે બરોબર તો આ dr જેટલું સ્થાનાંતર કરવા બાહ્ય બળ વડે વિદ્યુત બળ વિરુદ્ધ કરવું પડતું કાર્ય કેટલું મળશે F external dot dr મળશે અને આ હું શું કરી નાખીશ સંકલન કરી નાખીશ ક્યાંથી ક્યાં r થી p સુધી આનું સંકલન કરી નાખીશ r થી p સુધી આનું સંકલન કરી નાખો તો આનું શું મળે છે કોઈ સ્મોલ q વિદ્યુત ભાર કેપિટલ R થી કેપિટલ P બિંદુએ લાવવા બાહ્ય બળ વડે વિદ્યુત બળ વિરુદ્ધ કરવું પડતું કાર્ય મળે છે તો આપણે જાણીએ છીએ કે આ જે કાર્ય છે એ બે બિંદુ વચ્ચે તંત્રની સ્થિતિ ઊર્જાના તફાવત જેટલું હશે એટલે કે તંત્રની સ્થિતિ ઊર્જા અંતિમ સ્થિતિ ઊર્જા શું થશે P બિંદુએ તંત્રની સ્થિતિ ઊર્જા અને પ્રારંભિક સ્થિતિ ઊર્જા શું થશે R બિંદુએ તંત્રની સ્થિતિ ઊર્જા આ બંને સ્થિતિ ઊર્જાના તફાવત જેટલું હશે તો સ્વાભાવિક આ WRP શું હશે WRP હશે બંને વચ્ચે તંત્રની સ્થિતિ ઊર્જાનો તફાવત બંને બિંદુઓ વચ્ચે અંતિમ સ્થિતિ ઊર્જા એટલે P બિંદુએ તંત્રની સ્થિતિ ઊર્જા માઈનસ R બિંદુએ તંત્રની સ્થિતિ ઊર્જા જેટલું હશે બરોબર તો તમે જાણો છો એમ સ્થિતિ ઊર્જાના નિરપેક્ષ મૂલ્યનું કોઈ મહત્વ છે નહીં શેનું મહત્વ છે સ્થિતિ ઊર્જાના તફાવતનું સ્થિતિ ઊર્જા આપણે ગમે ત્યાં શૂન્ય લઈ શકીએ બરોબર તો સ્થિતિ ઊર્જા સ્થિત વિદ્યુત શાસ્ત્રમાં સ્થિતિ ઊર્જા ક્યાં શૂન્ય લેવામાં આવે છે અનંત અંતરે શૂન્ય લેવામાં આવે છે લઈએ છીએ આપણે સ્થિત વિદ્યુત શાસ્ત્રમાં સ્થિતિ ઊર્જા ક્યાં શૂન્ય લેશું આપણે અનંત અંતરે શૂન્ય લેશું જો આ સ્થિતિ ઊર્જા છે કોની આ બંને વિદ્યુત ભારોથી બનતા તંત્રની પણ મેં કીધું એમ આને આપણે શું કીધું છે કોઈ બળ વડે જકડી રાખ્યો છે બરોબર તો સ્વાભાવિક જ્યારે હું આને છોડીશ P બિંદુએ લાવીને અથવા P બિંદુએ લાવીને આને અહીંયાથી છોડું તો સ્વાભાવિક આ બંને વચ્ચેના અપાકર્ષી બળને લીધે સ્મોલ q કંઈક ઝડપ ધારણ કરશે કંઈક ઝડપ મેળવશે એટલે કે કંઈક ગતિ ઊર્જા મેળવશે તો સ્વાભાવિક એ ગતિ ઊર્જા કોને મળે છે સ્મોલ q ને મળે છે તો આજે નજીક લાવતા હતા આપણે બરોબર અને જે સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહ પામતું હતું આ જે કાર્ય છે આપણે બાહ્ય બળ વડે વિદ્યુત બળ વિરુદ્ધ કરવું પડતું કાર્ય એ તંત્રમાં શેના સ્વરૂપે સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે તે કોને મળવાનું છે સ્મોલ q ને ગતિ ઊર્જા સ્વરૂપે મળવાનું છે તો ઘણી વખત આ સ્થિતિ ઊર્જા છે તંત્રની છે એને જ ઘણી વખત સ્મોલ q ની સ્થિતિ ઊર્જા કહે છે બરાબર તો
સ્થિતિ ઊર્જાના નિરપેક્ષ મૂલ્યનું કોઈ મહત્વ નથી એટલે આપણે શું કીધું ત્યાં આપણે સ્થિતિ ઊર્જા શૂન્ય લીધી અનંત અંતરે શૂન્ય લીધી છે તો જો આપણું આ બિંદુને આપણે અનંત અંતરે ધારીએ તો શું થશે w ઇન્ફિનિટી p આ ની જગ્યાએ શું લખ્યું ઇન્ફિનિટી બરાબર અનંત p બિંદુએ તંત્રની સ્થિતિ ઊર્જા માઈનસ અનંત અંતરે તંત્રની સ્થિતિ ઊર્જા અનંત અંતરે તંત્રની સ્થિતિ ઊર્જા આપણે કેટલી લીધી શૂન્ય લીધી તો શું થશે w ઇન્ફિનિટી p બરાબર થશે ut minus 0 તો p બિંદુએ તંત્રની સ્થિતિ ઊર્જા તો વિદ્યુતભારની સ્થિતિ ઊર્જા સ્મોલ p વિદ્યુતભારની સ્થિતિ ઊર્જા આપણે આ રીતે વ્યાખ્યાયિત કરશું તો આ પરથી આપણે શું કહીશું કે ભાઈ કોઈ પણ સ્મોલ p વિદ્યુતભારને અનંત અંતરેથી વિદ્યુત ક્ષેત્રમાં આપેલ બિંદુએ લાવવા બાહ્ય બળ વડે વિદ્યુત બળ વિરુદ્ધ કરવું પડતું કાર્ય ને આપણે સ્મોલ p વિદ્યુતભારની p બિંદુએ સ્થિતિ ઊર્જા કહીએ છીએ તો વિદ્યુત ક્ષેત્રમાં આપેલ કોઈ પણ બિંદુએ વિદ્યુતભારની સ્થિત વિદ્યુત સ્થિતિ ઊર્જા આપણે કઈ રીતે વ્યાખ્યાયિત કરશું સ્થિત વિદ્યુત સ્થિતિ ઊર્જા આપણે ઘણી વખત માત્ર વિદ્યુત સ્થિતિ ઊર્જા પણ કહે છે તો કઈ રીતે વ્યાખ્યાયિત કરશું આપણે કહીશું કે કોઈ પણ વિદ્યુતભારને વિદ્યુત અનંત અંતરેથી વિદ્યુત ક્ષેત્રમાં આપેલ બિંદુએ લાવવા બાહ્ય બળ વડે વિદ્યુત બળ વિરુદ્ધ કરવા પડતા કાર્ય તે બિંદુએ વિદ્યુતભારની સ્થિતિ ઊર્જા અથવા વિદ્યુત સ્થિતિ ઊર્જા કહે બરાબર તમે જાણો છો કે ઊર્જાનો એકમ શું છે જૂલ છે ગતિ ઊર્જા સ્થિતિ ઊર્જા તમામના એકમ શું લઈએ છીએ આપણે જૂલ લઈએ છીએ તો આ વિદ્યુત સ્થિતિ ઊર્જાનો એકમ પણ શું થશે જૂલ થશે એનો એકમ શું થશે જૂલ થશે એસઆઈ એકમ શું થશે એનો જૂલ થશે અને આપણે એનું પારિમાણિક સૂત્ર શું લખશું એનું પારિમાણિક સૂત્ર છે m1 l2 t - 2i જે કાર્યનું પારિમાણિક સૂત્ર છે એ જ ઊર્જાનું થાય છે દરેક ઊર્જાનું તો વિદ્યુત સ્થિતિ ઊર્જાનું પારિમાણિક સૂત્ર પણ શું આવશે m1 l2 t - 2 મળે